આસપાસ બેંક નિફ્ટી પણ કામકાજ કરી રહ્યું છે. માર્કેટ બ્રેથ ઓફકોર્સ અહીંયા થોડો નેગેટિવ છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. TCG AMCના MD અને CEO શહેજાદ મેડન આપણી સાથે જોડાઈ ગયા છે. સર, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને કઈ રીતના તમે માર્કેટને અત્યારના જોઈ રહ્યા છો? તમને ટ્રેન્ડ કેવો લાગે છે આગળ જતાં? કારણ કે હજી બી ઘણી બધી અનસર્ટનિટી બની છે અને અહીંયા માર્કેટ એક કોન્સોલિડેશનના મૂડમાં જઈ રહ્યું છે. પણ આફ્ટર ધીસ ફેઝ ઇઝ ઓવર, કઈ રીતના તમે ટ્રેન્ડ જોઈ રહ્યા છો અને અત્યારના કઈ રીતના તમે લાગે છે કે આગળ જતાં ટ્રેન્ડ સુધરી શકે છે કે બગડી શકે છે? વિધિબેન, થેન્ક યુ સો મચ મને ઇન્વાઇટ કરવાની વારી તમારા પ્રોગ્રામ પર. તમે રિઝલ્ટ જોશો તો આઈ ક્વાર્ટરના, તો ધી રિઝલ્ટ્સ ઘણા પોઝિટિવ હતા ઓલ એક્રોસ. બધા સેક્ટર જો લાર્જ, મિડ, સ્મોલ, રિઝલ્ટ્સ વર બેટર દેન એક્સપેક્ટેશનથી જાસ્તી સારું હતું. તમે મેઇનલી મિડ કેપ ને સ્મોલ કેપમાં વધારે રિઝલ્ટ્સ ઘણા સારા હતા. તો જનરલી રિઝલ્ટ ઠીક આવે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કંઈ પણ માર્કેટમાં હોય તો રિઝલ્ટ સારું આપવું જોઈએ. રિઝલ્ટ આવે તો દેટ ઇઝ ધી એ રીઝનને વરે માર્કેટ ચાલી શકે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિઝલ્ટ ઘણા સારા હતા, ખાસ કરીને મિડ એન્ડ સ્મોલ કેપમાં. બીજું, ઓલ એક્રોસ તમે જે પણ સેક્ટર જો, ઓલમોસ્ટ ઓલ એક્રોસ કઈ સેક્ટરમાં બી કઈ ડિસઅપોઇન્ટમેન્ટ નહીં હતું. તો એન્જિનિયરિંગ કેપિટલ ગુડ્સમાં તો હતું, ઓટો સેક્ટર બી અંડર ધી સર્કમસ્ટન્સીસ ઘણું સારું રિઝલ્ટ આપ્યું. બેન્કિંગના રિઝલ્ટ, કેપિટલ માર્કેટ્સ કંપનીઝના રિઝલ્ટ, બધા રિઝલ્ટ ઘણા સારા આવ્યા. આ તો આઈટી સેક્ટર જેમાં એટલું જાસ્તી પ્રેશર હતું એના બી રિઝલ્ટ ઠીકઠાક જ આવ્યા રિલેટિવ ટુ એક્સપેક્ટેશન્સ. તો ઓલ એક્રોસ તમે જો તો રિઝલ્ટ ઠીક હતા, મચ બેટર દેન એક્સપેક્ટેશન્સ. ને ઇમ્પોર્ટન્ટલી કે કંપનીની બી કોમેન્ટ્રી બી હોય, કંપની આપણું ગાઈડન્સ બી આપે છે આગળ જવાને વરે, નેક્સ્ટ ક્વાર્ટર્સને વરે ઘણું પોઝિટિવ છે. એવરીબડી, બધા કંપનીએ ગાઈડન્સ ઈધર અપગ્રેડ કીધું યા સે ઓલમોસ્ટ નોબડી એ એનું ગાઈડન્સ યા એનું આઉટલુક નીચે બતાવ્યું છે, ઘણું પોઝિટિવ હતું. તો ધીસ ઇઝ ઓલ્સો, પ્રીતિબેન તમે જોયું તો ધીસ ઇઝ ડિસ્પાઇટ જે ચાલે છે, તમે જો વેસ્ટ એશિયાનું ક્રાઇસિસ ચાલે છે, ડિસ્પાઇટ દેટ આપણા નંબર બધા ઠીક આવે છે. આપણા કંપનીઝ આર વર્કિંગ વિથ અરાઉન્ડ દેટ. કન્ઝ્યુમર્સ ઓલ્સો આર વેરી પોઝિટિવ. તમે કન્ઝ્યુમર સેક્ટર બી જો તો ઘણું પોઝિટિવ છે. ગવર્મેન્ટ સ્પેન્ડિંગ ઇન ટર્મ્સ ઓફ કેપિટલ, લેટ અસ સે કેપિટલ ક્રિએશન ટુ ઘણું પોઝિટિવ છે. એક્સપોર્ટ્સ ઘણા પોઝિટિવ છે. તો ઇન જનરલ ઘણું પોઝિટિવ છે. સ્ટોક્સ તમે માર્કેટ જો તો બે માર્કેટ ચાલે છે. એક તો હેડલાઇન માર્કેટમાં ઘણું જાસ્તી કંઈ થતું જ નથી, ઇફ યુ સી, બીકોઝ ઓલ્સો શું છે, નવા પેપર આવે છે, ઇશ્યુઝ આવે છે માર્કેટમાં. બટ તમે સ્ટોક્સ જાઓ તો ઘણા બધા સ્ટોક્સ છે વિચ આર ગિવિંગ વેરી ગુડ રિટર્ન્સ ઇન ધી માર્કેટ. ને આપણા વ્યૂમાં જે કંપનીમાં અર્નિંગ્સ ગ્રોથ આવશે, સ્ટ્રોંગ અર્નિંગ્સ ગ્રોથ આવશે, આમાં સ્ટોક્સ શુડ કન્ટિન્યુ ટુ પરફોર્મ. તો નેટ આઉટલુક આપણું પોઝિટિવ છે. ઓલ્સો 2 વર્ષથી રફલી હેડલાઇન માર્કેટ સપ્ટેમ્બર 2024 થી હમણાં સુધી માર્કેટ નથી ચાલ્યું. તો હમણાં આપણા એટલીસ્ટ વ્યૂમાં કંઈ રીઝન ફોર પેસિમિઝમ નથી. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ હમણાં માર્કેટ કન્સોલિડેટ થઈ, માર્કેટને ચાલવું જોઈએ ઇન લાઇન વિથ અર્નિંગ્સ ગ્રોથ. તો તે આપણું વ્યૂ માર્કેટ પર પોઝિટિવ છે. ઓકે, તો માર્કેટ પર જ્યારે આપણો વ્યૂ પોઝિટિવ છે તો કયા થીમ્સ તમને ગમે છે? કારણ કે આપણે જો ફોરવર્ડ લુકિંગ જોઈએ તો જે પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યા છે, જે રીતના ઇકોસિસ્ટમ અહીંયા બિલ્ડ થઈ રહી છે, ઓપોર્ચ્યુનિટીઝ તમે ક્યાં જોઈ રહ્યા છો? અને જો અહીંયા અત્યારના નિવેશ કરવું હોય તો એ ઓપોર્ચ્યુનિટીઝમાં વેલ્યુએશન વાઇઝ અહીંયા કેટલી અત્યારના પ્રોપેન્સિટી છે ટુ ઇન્વેસ્ટ ઇન રાઇટ નાઉ? તો માર્કેટમાં તમે જો તો બાય એન્ડ લાર્જ બધું રીઝનેબલી વેલ્યુડ છે, ફેરલી વેલ્યુડ બાય એન્ડ લાર્જ. કઈ સેક્ટર્સ જરા ચીપ છે, જैसे ફાઇનાન્શિયલ્સ એક્સેટ્રા, આઈટી, એન્ડ સમ સેક્ટર્સ જરા એક્સપેન્સિવ છે. બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણા વ્યૂમાં આઈડેન્ટિફાઈ સ્ટોક્સ with earnings growth potential and of course relatively
જે રિઝનેબલ વેલ્યુએશન પર હોય. તો તમે એન્જિનિયરિંગ કેપિટલ ગુડ્સમાં તો ઘણું સારું ચાલે છે, રાઈટ, એસ્પેશિયલી પાવર સેક્ટરમાં. EMSમાં ઘણું સારું ચાલે છે, ડિફેન્સમાં ઘણું સારું ચાલે છે. તમે ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન જો, રાઈટ, ઇન્ક્લુડિંગ ઘણા પ્લેટફોર્મ કંપની, ન્યૂ એજ કંપની પ્રોફિટ કરે છે. They are actually now growing very well and delivering profit also. તો તે બધું ચાલે. ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન, ઓટોમોબાઇલ્સ એક્સેટ્રા, that is also good. તો actually these are some of the જે themes માં જાસ્તી ગ્રોથ આવે. એન્ડ ઓલ્સો બટ તમને સિલેક્ટિવ રહેવું જોઈએ, બિકોઝ બધું ચાલે એમ તો ના હોય. ઇટ વિલ બી મોર જે કંપની કેન ડિલિવર ધી અર્નિંગ્સ ગ્રોથ એન્ડ ડિલિવર જે એક્સપેક્ટેશનથી જાસ્તી મળે, આમાં ગુડ પોટેન્શિયલ ફોર રિટર્ન્સ આવવું જોઈએ. સો આઈ વોઝ ગોઈંગ થ્રુ યોર રિપોર્ટ, TCG ઇન્ડિયાનું જે તમારું PMS તમે ચલાવો છો, અને એમાં જે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ તમે જણાવી છે, સૌથી વધારે તમારું વેઇટેજ કેપિટલ ગુડ્સ પર છે, અને ફોલોડ બાય કન્સ્ટ્રક્શન અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ એન્ડ સો ઓન એન્ડ સો ફોર્થ. ટેલિકોમ પણ છે, EMS કાઉન્ટર્સ પર તમને અહીંયા મળી આવશે. વાય કેપિટલ ગુડ્સ, અને કઈ રીતના તમે અત્યારના સ્ટ્રેટેજી વાપરી રહ્યા છો? અહીંયા શું વેલ્યુ પ્લસ ગ્રોથ કરી રહ્યા છો, ગ્રોથ જોઈ રહ્યા છો? કઈ રીતના તમે અહીંયા સ્ટ્રેટેજી યુઝ કરી રહ્યા છો? તો આ પોર્ટફોલિયોનું થીમ છે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઇઝ ટુ કેપ્ચર જે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ. આપણા વ્યૂમાં એક ઇન્વેસ્ટમેન્ટ સાયકલ જે ચાલુ થયું છે હમણાં ઓવર ધ લાસ્ટ ફ્યુ યર્સ, એક ગ્લોબલ સાયકલ છે એન્ડ ઓલ્સો ઇટ ઇઝ હેપનિંગ લોકલી. તો તમે જાઓ તો અહીં થીમ્સમાં એક થીમ છે, લેટ અસ કોલ ઇટ એનર્જી સિક્યોરિટી એન્ડ એનર્જી ટ્રાન્સિશન. તો પહેલા તો ગ્રીન એનર્જી વાળું બધું કામ ચાલતું જ હતું, બટ મોર ઇમ્પોર્ટન્ટ વેસ્ટ એશિયા ક્રાઇસિસે અમે બતાવ્યું જ કે તમને એનર્જી સિક્યોરિટી પર બી ઘણું ફોકસ કરવું જોઈએ. સરકારનું બી ફોકસ છે ઇન્ડિયામાં, ને બધા ગવર્મેન્ટ્સ ઓલ ઓવર ધ વર્લ્ડ ને રિયલાઇઝ કર્યું છે કે એનર્જી સિક્યોરિટી ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. Okay, and the entire તમે જો તો therefore a lot of renewables are being used. Renewables માં biggest beneficiary are transmission companies. તો આપણા પોર્ટફોલિયોમાં જ્યારે ટ્રાન્સમિશન કંપનીઝ હોય, you can see that in a good way. And also those જો ઇલેક્ટ્રિફિકેશન સાયકલમાં છે, in the electrification theme, because આપણા વ્યૂમાં આ થીમ ઘણું સારું ને લંબુ ચાલશે ઇન્ડિયામાં અને બહાર પર બી. તો ઇન્ડિયામાં એન્ડ એક્સપોર્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઘણા છે. તો એક થીમ તે છે. બીજું થીમ છે ટાઈડ ઇન ટુ દેટ ઇઝ જે લેટ અસ કોલ ઇટ ધી ઇલેક્ટ્રોનિક્સમાં, એસ્પેશિયલી ઇન ધી લેટ અસ સી in the data centers and EMS space. ઘણું મોટું થીમ છે. ગવર્મેન્ટનું બી ફોકસ છે to for various reasons કે we should have our quality independence also on the electronic side. ઘણા બધા PLI ચાલે છે ને ઇન્ડિયાએ મોબાઈલ ફોનના ને ઇલેક્ટ્રોનિક્સમાં થેન્ક્સ ટુ ગવર્મેન્ટ સપોર્ટ ને ઇનિશિયેટિવ જે પ્રાઇવેટ સેક્ટરનું બી હતું, ઘણું સારું કામ કીધું છે ઇન ધી ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ. આ આપણા વ્યૂમાં ઘણું ચાલશે. હમણાં તો વી આર એટ ધી અર્લી સ્ટેજીસ ઓફ ઇટ, દેટ વિલ કન્ટિન્યુ. તો આપણી પાસે કઈ EMS સ્ટોક્સ બી છે ને ઇલેક્ટ્રોનિક સાઇડ પર એન્ડ ડેટા સેન્ટર્સ પર બી જે કંપનીઝ બેનિફિટ કરી શકશે. આઈ હોલ્ડિંગ્સ છે આપણી. ત્રીજી આપણી લાર્જ થીમ છે ડિફેન્સ. ડિફેન્સમાં આઈ અગેન ગ્લોબલ થીમ છે. તમે જો તો ઓવરઓલ કન્ટ્રી જાપાન, જર્મની જેવા કન્ટ્રી જે પેસિફિસ્ટ હતા, કઈ ડિફેન્સમાં કઈ સ્પેન્ડિંગ નહીં હતું પોસ્ટ સેકન્ડ વર્લ્ડ વોર. તમે જો નાઉ દે આર સ્પેન્ડિંગ, ગોઈંગ ટુ સ્પેન્ડ અપ ટુ already 2-3% GDP now, and they're going to spend up to 4-5% of GDP. I reason because the world એટલું બધું fragmented થઈ ગયું. તો લોકોનું you have to have your own rely on your own strength, which is જે આત્મનિર્ભર ભારતના ડિફેન્સમાં તો ઘણું છે. આપણે ઓપરેશન સિંદૂરમાં તો જોયું the good work which is done by our Indian companies. તે કન્ટિન્યુ થશે જ. That will continue. Now you have to defense companies ઇન્ડિયામાં પબ્લિક સેક્ટર તો ઉદાવટ, પ્રાઇવેટ સેક્ટરમાં ઘણા બધા ઓપોર્ચ્યુનિટી આવે છે ને એ ચાલશે. બોથ ડોમેસ્ટિક લેવલે ને ઇન્ટરનેશનલ લેવલે. ને ગ્રોથ રેટ જે આવશે આપણા વ્યૂમાં ઘણું સારું, અગેન ફોર લોંગર પીરિયડ ઓફ ટાઈમ. તો આ થીમ્સ છે.
બાકી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એન્જિનિયરિંગ કેપિટલ ગુડ્સ તે બધું થશે. તમે જો કેટલું બધું ચાહે છે. ન્યુક્લિયર એનર્જી ફોર એક્ઝામ્પલ, આમની ન્યુક્લિયર એનર્જી આપણું પ્લાન્સ ઘણા લંબાની મોટા છે 2050 સુધી. તો તે ગ્રેજ્યુઅલી રેમ્પ અપ થશે. આને વારે કેટલા બધા ઓપોર્ચ્યુનિટી થિંગ્સ લાઈક ન્યુક્લિયર એનર્જી, ડેટા સેન્ટર એક્સેટ્રા જે ઉતા બી નહીં. આ તમે જો તો 1 વર્ષ પહેલે અમે વાત બી નથી કરતા હોતા આ બધા થીમ્સને મારે. બટ તમે જો તો આટલું કેટલું ડિમાન્ડ આવશે ઇન ધી ફોરસેબલ ફ્યુચર. હમણાં વેલ્યુએશન્સ જરા છે બીકોઝ ધી ગ્રોથ વિલ બી આપણા એક્સપેક્ટેશન્સથી ઘણું સ્ટ્રોંગ રહેશે ફોરસેબલ ફ્યુચરમાં. તો આ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી આ થીમ્સ માં પાર્ટિસિપેટ કરી છે. ને તમે જો તો આ થીમ્સ જે બોલે છે ને લોંગ લેગ્સ છે, તો ઘણું લાંબુ ચાલવું જોઈએ આપણા હિસાબથી. ઓફકોર્સ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઘણી છે ને તમે અહીંયા નજર રાખી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેક પર લઈ લેવાનો છે. તો બ્રેક લઈશું ને પાછા ફરીશું ને આ જ વાતચીત આપણે આગળ વધારીશું. જોડાયા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ TCG AMCના MD અને CEO શહેજાદ મેડન સાથે. સર, કન્ઝમ્પશન ઓરિએન્ટેડ જો આપણે પેટર્ન સમજવી હોય
તો તમને શું લાગે છે કે કઈ રીતના તમે જોઈ રહ્યા છો આગળ વધતો ટ્રેન્ડ, કારણ કે કન્ઝમ્પશન ઓરિએન્ટેડ આપણો નેશન છે અને ક્યાં તમે વધારે અહીંયા પેટર્ન ચેન્જ થતા જોઈ રહ્યા છો? બિકોઝ અહીંયા હવે આપણી પાસે ઘણા બધા પ્લેટફોર્મ્સ છે જ્યાંથી તમે ખરીદી કરી શકો છો. બીજી બાજુ ઓટો સ્પેસને તમે કઈ રીતના નજર રાખી રહ્યા છો? સ્ટેપલ અને ડિસ્ક્રિશનરી જોવું હોય તો તમને ક્યાં વધારે અહીંયા ઓપોર્ચ્યુનિટી લાગે છે નિવેશ કરવા માટે? તો ઇન્ડિયા જેવું યંગ કન્ટ્રી છે, બધા એસ્પિરેશનલ કન્ટ્રી છે, બધાને બેટર સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ, બેટર ક્વોલિટી ઓફ લાઈફ જોઈએ છે, રાઈટ? એસ્પેશલી બેટર દેન જે પહેલા હતા. તો કન્ઝમ્પશન તો ઘણું સ્ટ્રોંગ છે ને રહેશે. શું થયું છે કે ઘણા લિસ્ટેડ સ્ટોક્સ ડુ નોટ, જે કન્ઝમ્પશનના પેટર્ન ઘણું બદલી જાય છે. જેવું આપણા ઓલ્ડ એફએમસીજી કંપની હોય તો તે તો કન્ઝમ્પશન ચાલે જ, પેનિટ્રેશન હાઈ છે ટૂથપેસ્ટનું, સાબુનનું એક્સેટ્રા. બટ નવું જે કન્ઝમ્પશન છે, એસ્પિરેશનલ કન્ઝમ્પશન છે, તે બધું ઘણું ચાલે છે, રાઈટ? તે તમે જો કે કોઈ બી ઓનલાઈન પ્લેટફોર્મ પે કેટલા વેરાયટીઝ ઓફ ફૂડ વધી ગયું છે, કેટલા વેરાયટી ઓફ એવરીથિંગ, શેમ્પૂ, બોડી વોશ, કેટલું બધું વધી ગયું છે. તે ઓપ્શન્સ ઘણા છે. મેની ઓફ ધેમ આપણા લિસ્ટેડ કંપનીમાં નથી. તો આપણને એમ લાગે છે કે કન્ઝમ્પશન ગ્રોથ નથી, બટ એવું બિલકુલ નથી. એસ્પિરેશનલ કન્ઝમ્પશન ગ્રોથ ઘણું છે. ને જે કંપની પણ who can cater to that in what the aspirational consumption of the consumer wants, તે ઘણું ચાલશે. Because the earlier companies જે FMCG માં હતા તેનું મોટું ડિસ્ટ્રીબ્યુશન હતું, but now you can distribute through anything from quick commerce to, there are various large, let us call it retailers who distribute. આજ હમણાં એડવર્ટાઇઝિંગ પે નહીં, but social media થી જાસ્તી you can propagate your product. Manufacturing can be outsourced. કેપિટલનું ફોર ઇન્વેસ્ટિંગ ઇન ન્યુઅર બિઝનેસીસ, આઈડિયાઝમાં કંઈ પ્રોબ્લેમ નથી. તો ઘણા નવા બધા બિઝનેસ આવે. તો તમે જો તો ઘણા પ્લેટફોર્મ કંપની, ફોર એક્ઝામ્પલ ન્યૂ એજ કંપનીઝ, રાઈટ? કેટલું બધું ગ્રોથ આવે છે આ કંપનીમાં. ને મોર ઇમ્પોર્ટન્ટ, પહેલા તો ગ્રોથ જ હતું, બટ હમણાં ગ્રોથ વિથ પ્રોફિટ આવે છે. તો બિકોઝ પહેલા હતું કે આ પ્લેટફોર્મ કંપની ઘણા જે છે તે ગ્રોથ આપી શકે, બટ પ્રોફિટ ક્યાંથી આવશે? પણ તમે હમણાં જો તો એટલીસ્ટ દેર આર 5-7 લાર્જ પ્લેટફોર્મ કંપનીઝ જે ગ્રોથ બી ઘણું સારું છે ને પ્રોફિટેબિલિટી બી આવ્યા કરે છે. તો ઓપોર્ચ્યુનિટી છે, બટ દેટ ઇઝ મોર ઇન જે કન્ઝમ્પશન વિચ ઇઝ લેટ અસ સે જે એટ્યુન્ડ છે ઇન્વેસ્ટરના લાઇક્સમાં. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ તે ઘણા એક્શન છે. તો જો તમે કન્ઝમ્પશન જો તો ઇવન રિયલ એસ્ટેટ બી કેટલું ચાલે છે, બિકોઝ લોકોને એક સારું હાયર સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ જોઈએ છે, પ્રોપર્ટી. સેમ ઓટોમોબાઈલ્સમાં બી તે જ છે. તમે જો તો લોકોને એસયુવી જોઈએ, મોટી ગાડી જોઈએ, ગાડી જાસ્તી ફીચર્સ હોય, ઇલેક્ટ્રિક વ્હીકલ જોઈએ, આ બધું ચાલે છે, રાઈટ? સેમ થિંગ ઓલ એક્રોસ તમે જો તો એસ્પિરેશનલ કન્ઝમ્પશન as growing ne continue to grow se બે વારે, because increasing income level ne younger population. તો કઈ પ્રોબ્લેમ નથી, but it has to be the right product which the audience wants. બાજુ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી ફંડ છે તમારું PMS, બીજી બાજુ છે ટ્રાન્સફોર્મેટિવ ગ્રોથ ઓપોર્ચ્યુનિટી ફંડ, સોરી પોર્ટફોલિયો ફંડ. કઈ રીતના તમે જોઈ છો આ જે બંનેમાં આપણે જો નજર કરીએ તો આપણે ટ્રાન્સફોર્મેટિવમાં વધારે તમે વેટેજ આપ્યું છે ફિનાન્શિયલ સેક્ટરને? ઓફકોર્સ એમાં ઓટોમોટિવ પણ છે ને કેપિટલ ગુડ્સ પણ છે. કઈ રીતના તમે અહીંયા ડિવાઈડ અને મેનેજ કરી રહ્યા છો પોર્ટફોલિયો વાઇઝ, અને બંને જો આપણે PMS જોઈએ તો કઈ રીતના રિટર્ન પોઈન્ટ્સ ઓફ વ્યૂ તમે ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો બંનેમાં? તો ટ્રાન્સફોર્મેટિવ ગ્રોથ પોર્ટફોલિયો જેવું આનું એક એપ્રોચ છે કે આપણે જે સ્ટોક પ્રાઇમરલી ઇન ધી મિડ એન્ડ સ્મોલર કેપ સ્પેસ, પ્રાઇમરલી આ એરિયામાં જ્યાં પર પોટેન્શિયલ જે આઉટસાઇઝ ગ્રોથ ને મળે, આઉટસાઇઝ ગ્રોથ મતલબ which will be much higher than the market, એ કંપની we try to identify. તો એમાં we are trying to identify જે કંપની હોય જેમાં નોર્મલ ગ્રોથ બી આવે, બટ એક લેવલમાં
there could be a higher level of step jump જેવું growth આવે કે normal growth plus a step jump and available at a reasonable valuation. તો આ પોર્ટફોલિયોમાં આપણી પાસે તો કન્ઝ્યુમર સ્ટોક બી છે, ફાઇનાન્શિયલ સ્ટોક્સ બી છે, સોફ્ટવેર સ્ટોક બી હોય, right? And I would put it capital goods जरा stocks भी है, exporters भी है, engineering stocks भी है, तो fully diversified across everything. But smaller companies generally market cap, average market cap है नो 11,000 करोड़ ની આસપાસ છે. એ companies જે very strong growth આપી શકે next 3-4 years માં and available at very reasonable valuation. Okay, तो growth जो अपना बनने पोर्टफोलियो में, whether it is transformative growth or India opportunities portfolio में, आपरो एक belief है कि generally performance, the portfolio performance earnings growth ना line में होए, तो जे वो earnings growth होए, right, performance should continue. Re-rating में आपरा व्यू में जरा अपने transformative growth stocks में re-rating ना भी potential है because हमें घना early stage पर लेते हैं. तो by and large આપણા વ્યૂમાં આપણા બંને પોર્ટફોલિયો will perform in line with earnings growth. Earnings growth for both the portfolios is over 20%. So we expect કે 20% થી ઉપર transformative growth નું છે and valuation is very reasonable, about 1 time PEG per challenge. Same, both our portfolios approximately 1 time PEG, price to earnings growth per challenge. IOP, India Opportunities portfolio, जरा that way મોગું છે, but it is also higher growth stocks, but approximately 1 time PEG per challenge બંને portfolio, and therefore આપણા વ્યુમાં ઠીક જ performance should be in line with earnings growth આપણા બંને portfolioમાં. And last sometime બી જો તમે about 2 years આપણા થઈ ગયા, ઘણું સારું return ની growth આવ્યો છે portfolioમાં. Absolutely. So of course opportunities ઘણી છે. તમે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી જુઓ કે ટ્રાન્સફોર્મેટિવ જુઓ, ફ્યુચરિસ્ટિક જુઓ, અહીંયા તમને ઘણા બધા પોકેટ્સ મળી આવશે જ્યાં તમે નજર રાખી શકો છો. ઓન ધેટ નોટ સર, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપણા વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.